જીઓગ્રાફી અને ફૂડ પ્રોસેસિંગ બંનેને હું જોડે કનેક્ટ કરું તો ભારતની અંદર ફૂડ પ્રોસેસિંગને રિલેટેડ આપણે કઈ કઈ ઇન્ડસ્ટ્રીઝ ફૂડ પ્રોસેસિંગમાં કયા કયા આપણે જે ઉત્પાદનો છે એના પર વધારે ફોકસ કરવું પડે, જીઓગ્રાફીને પણ ધ્યાનમાં રાખીને? સર, આપણે જીઓગ્રાફીને ધ્યાનમાં લઈને જોઈએ તો ફૂડ પ્રોસેસિંગને જીઓગ્રાફીને જોડીએ તો પહેલાં કે છે કે સિરિયલ ઉદ્યોગ, સિરિયલ એટલે કે જે પાક આવે છે એમાંથી આપણે બેકરી આઇટમ બનાવીએ તો એ ફૂડ પ્રોસેસિંગમાં છે. આ ઉપરાંત સર જીઓગ્રાફીને જ લઈને આપણે જો જીઓગ્રાફીમાં પશુઓને બી ધ્યાનમાં રાખીએ તો એના દ્વારા ડેરી સેક્ટરને આપણે ફૂડ પ્રોસેસિંગ સાથે જોડીએ છીએ. એનું ઉત્તીર્ણ ઉદાહરણ આપણા ગુજરાતમાં જ અમૂલ, જે એશિયાની સૌથી મોટી ઇન્ડસ્ટ્રી ફૂડ પ્રોસેસિંગના સેક્ટરમાં સર આગળ વધી છે. આ ઉપરાંત સર આપણે જોઈએ ગુજરાતમાં આપણે કપાસ વધારે ઉગે છે એ જીઓગ્રાફીની દ્રષ્ટિએ જોઈએ, કાળી જમીનને બધું હોવાને કારણે. તો એના થકી આપણે સર એમનું એડિબલ ઓઇલ, કપાસનું જે ઓઇલ છે એનું ફૂડ પ્રોસેસિંગ સાથે કનેક્શન છે. આ જ રીતે સર આપણે ફ્રૂટ્સ જોઈએ, અલગ અલગ ફ્રૂટ્સ. તો કેસર છે, કેસર આપણે જમ્મુ કાશ્મીરમાં આપણે વધારે ઉગાડીએ છીએ, જીઓગ્રાફીની ત્યાં સૌથી વધારે થાય છે. તો કેસરનું પ્રોડક્શન આપણે ફૂડ પ્રોસેસિંગની દ્રષ્ટિએ જોઈએ તો એ પણ છે સાથે સાથે. એ જ રીતે સર અલગ અલગ જે ફ્રૂટ્સ છે